ફરવા આવ્યા, ગાડી લઈને આવ્યા. અહીંયા ક્યાંય ખબર જ છે કે શા મળવા નથી, બધું હારે લેતા આવ્યા છે બાટલો. બાકી શા બની ગઈ છે, તમે ભાડો એમ ભાઈઓ મારા ભરે છે ને. આવું કેમ્પિયન છે અહીંયા ને આ કેમ્પિંગ કરે છે બધા ને લોકો જો મોજ કરે છે. હું આમાં લોકેશન નાખી દઈ. તમે ફ્રાન્સની અંદર હોવ ને, ગાડી લઈને આવતા હોય તો આવું બધું હારે લેતા આવજો. ચા પાણીની મેગી બેગીને તમારે કાંઈક નાનો મોટો નાસ્તો કરવો હોય બધું થઈ જાય વ્યવસ્થાવાળું. આ ગેસનો ચૂલો લેતા આવજો. અને શું કહેવાય તપેલી લેતા આવજો ભાઈ, ગળી બધું બરાબર, એટલે થઈ જાય વ્યવસ્થા. બાકી યુરોપમાં મજા છે ભાઈ, વૈયાવો ને ફરો, મોજ કરો, રૂપિયા હોય તો ઉડાડી નાખો. જુઓ બાકી હજી આગળ તમને ગાડી બતાવું. ગાડી તો આમ પાર્કિંગમાં પડી છે આમ પાછળ, એ આટલી નહીં બતાય.